મિત્રો, આ પ્રકારના વાક્યો તમે ચોક્કસથી રોજબરોજના જીવનમાં વાપરતા હશો કે મને ખબર છે પૈસા કમાવવા કેટલા મુશ્કેલ છે. મને ખબર છે કે એને મનાવવું કેટલું મુશ્કેલ છે. આને ઇંગ્લિશમાં કઈ રીતે બોલશો? મને ખબર છે કે બાળકને ઉછેરવું કેટલું મુશ્કેલ છે અને મને ખબર છે કે એના વગર રહેવું તારા માટે કેટલું મુશ્કેલ છે. તો મિત્રો, આ પ્રકારના જે વાક્યો છે ઇંગ્લિશમાં જો બોલવા હોય ને ખૂબ જ મુશ્કેલ તમને લાગતું હોય છે, પરંતુ આજે તમે જોશો કે એ ખૂબ જ સરળ છે, એકદમ ઇઝી છે. આ વાક્યો કઈ રીતે બોલવા, આજનો વિડીયો જોશો તમને ચોક્કસથી એનું ભાષાંતર આવડશે. એનું જે માળખું છે એ આપણને ખબર હોવી જોઈએ. માળખું છે તમારે જ્યારે કહેવું હોય ને કે મને ખબર છે એ કેટલું મુશ્કેલ છે, તો માળખું છે આઈ નો. આઈ નો. આઈ નો એટલે મને ખબર છે. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ. આઈ નો. બોલો, આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ. હવે શું મુશ્કેલ છે એ ટુ પછી તમારે મૂકવાનું છે. વાક્યો આપણે જોઈએ છીએ. એકવાર બોલી દો ફરીથી. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ. ચલો, પહેલું વાક્ય સમજીએ. મને ખબર છે કે પૈસા કમાવવા કેટલા મુશ્કેલ છે. તો પૈસા કમાવવા, ક્રિયા કઈ છે? કમાવવા. એ ખબર હોવી જોઈએ. એના માટે ક્રિયાપદ છે earn, EARN. સો આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ. આટલું તો મૂકી જ દેવાનું છે. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ earn money. To earn money. બોલો, I know how difficult it is to earn money. પૈસા કમાવવા કેટલું મુશ્કેલ છે મને ખબર છે. બીજું વાક્ય છે કે મને ખબર છે એને મનાવવું, એને માને એવું કરવું કેટલું મુશ્કેલ છે. I know how difficult it is to. હવે કોઈને મનાવવું, કોઈને વિશ્વાસ લવડાવવો, એના માટે જે ક્રિયાપદ છે એ છે કન્વિન્સ. અહીંયા લખી દઉં છું, કન્વિન્સ. કન્વિન્સ એટલે કોઈને વિશ્વાસ, કોઈને ખાતરી અપાવવી, કોઈને મનાવવું. મને ખબર છે એને મનાવવું કેટલું મુશ્કેલ છે. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ કન્વિન્સ હર. બોલો એકવાર. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ કન્વિન્સ હર. ચલો, નેક્સ્ટ વાક્ય સમજીએ. મને ખબર છે કે બાળકને ઉછેરવું કેટલું મુશ્કેલ છે. તો ચલો, આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ. આટલું તો મૂકી જ દેવાનું છે. હવે ઉછેરવું બાળકને, રેઇઝ અ ચાઇલ્ડ. રેઇઝ અ ચાઇલ્ડ. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ રેઇઝ અ ચાઇલ્ડ. બોલો એકવાર ફરીથી. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ રેઇઝ અ ચાઇલ્ડ. આ રીતે વાક્ય બનશે. ચલો, નેક્સ્ટ વાક્ય સમજીએ કે મને ખબર છે એના વગર રહેવું તારા માટે કેટલું મુશ્કેલ છે. મને ખબર છે એના વગર તને નથી ફાવતું. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ લીવ. લીવ એટલે રહેવું. ટુ લીવ વિધાઉટ એટલે એના વગર. હર એ છોકરી વગર. હર એટલે તેની વગર. વિધાઉટ એટલે વગર. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ લીવ વિધાઉટ હર. બોલો, હવે આ વાક્ય જુઓ ખાસ. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ લીવ વિધાઉટ હર. હવે તમારે કહેવું છે કે મને ખબર છે કે એને છોડી દેવી તારા માટે કેટલું મુશ્કેલ છે. હવે આ વાક્યમાં કોઈને, આ વાક્યનું ઇંગ્લિશ કઈ રીતે કરશો? કોઈને છોડી દેવું, એનો સ્પેલિંગ શું છે? LEAVE. એનો ઉચ્ચાર પણ લીવ જ છે. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ લીવ. સ્પેલિંગ અહીંયા લીવ આવશે, વિધાઉટ નીકળી જશે અને હર આવશે. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ લીવ હર. લીવ એટલે છોડી દેવું, સ્પેલિંગ અલગ છે. લીવ હર, એને છોડી દેવું કેટલું મુશ્કેલ છે. એવું વાક્ય પણ બની શકશે. નેક્સ્ટ જે વાક્ય છે, છેલ્લું વાક્ય છે. મને ખબર છે કે ભૂખ્યા ઊંઘવું કેટલું મુશ્કેલ છે. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ. હવે ઊંઘવું એટલે સ્લીપ. વિધાઉટ એટલે એના વગર. વિધાઉટ ઇટિંગ ફૂડ.
વિધાઉટ ઇટિંગ ફૂડ. વિધાઉટ પછી આઈએનજી આવશે. ઇટિંગ એટલે જમવું, ઈટ એટલે જમવું, ઇટિંગ ફૂડ એટલે જમવાની ક્રિયા, ભોજન જમવું. આઈ નો હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ ટુ સ્લીપ વિધાઉટ ઇટિંગ ફૂડ. મને ખબર છે કે ભૂખ્યા ઊંઘવું કેટલું મુશ્કેલ છે. તો આ રીતે મને ખબર છે આ કેટલું મુશ્કેલ છે એ વાક્યો બની શકે છે. થેન્ક્સ ફોર વોચિંગ. વિડીયો તમને આશા રાખું છું ગમ્યો હશે. કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસથી જણાવશો.